जय हिंद मित्रों, वेलकम टू लक्ष्यवेद लर्निंग। अमारी साहित्यकारोनी सीरीज में आज अन्य एक साहित्यकार कलापीना जीवन अने तेमना साहित्य सर्जन विषय जाणीशु, जे तमने आवनारी तमाम स्पर्धात्मक परीक्षा में खूबज उपयोगी साबित थशे, जेथी आप अमारा आ वीडियोना अंत सुधी जोड़ायेला रहेशो। तो चालो शुरुआत करिए आजना आ साहित्यकार विषय। सूरसिंहजी तख्तसिंहजी गोहिल एटले के कलापीना उपनाम थी तेओ जाणीता हता। तो सूरसिंहजी तख्तसिंहजी गोहिल कया उपनाम थी जाणीता हता? तो कलापीना उपनाम थी तेओ जाणीता हता। कवि कलापीनो जन्म लाठी जिल्लो अमरेली खाते थयो हतो। तेओ लाठीना राजवी हता। तो कलापीनु पूरु नाम शुं छे? सूरसिंहजी तख्तसिंहजी गोहिल। तेवनो जन्म क्या थयो हतो? लाठी खाते थयो हतो, जे अमरेली जिल्लानी अंदर आवेलो छे। तेवो लाठीना राजवी हता। कलापीनी पत्नीओना नाम, तो राजबा एटले के रमाबा, आनंदीबा एटले के केसरबा अने मोघी जेवो शोभना जे तेमना दासी हता। त्यारबाद शोभना साथे तेमने विवाह कर्या हता। तो कलापीनी केटली पत्नीओ हती? त्रण। कई कई? तो राजबा एटले के रमाबा, आनंदीबा एटले के केशरबा अने मोघी जे तेमना पत्नी साथे दासी तरीके आवेले, जेमने त्यार शोभना त्यारबाद तेमनी साथे तेमने लग्न कर्या हता। कलापी कया कया उपनामोथी जाणीता हता? तो कलापी ने मळेला उपनामोनी अंदर एक कलापी, तेमनो मुख्य उपनाम कलापी, त्यारबाद मधुकर, राजवी कवि, गुजरातनो वर्ड्सवर्थ, गुजरातनो उमर खय्याम, युवानोनो कवि जे सुंदरमे कह्युं हतुं, प्रणय अने अश्रुनो कवि कमा मुंशीए कह्युं हतुं, सुरतानी वाळीनो मीठो मुरलो ए तेमना मित्र कवि कांते कह्युं हतुं। तो कवि कलापी कया कया उपनामोथी ओळखाता हता? तो कलापी, मधुकर, राजवी कवि, गुजरातनो वर्ड्सवर्थ, गुजरातनो ओमार खप्याम, युवानोनो कवि। आ युवानोनो कवि कया कविए तेमने संबोध्यो हतो? तो सुंदर अमे तेमने संबोध्या हता। प्रणय अने अश्रुनो कवि कया कविए कह्युं हतुं? तो कन्हैयालाल माणेकलाल मुंशीए तेमने प्रणय अने अश्रुनो कवि कह्या हता। अने सुरतानी वाळीनो मीठो मोरलो ए तेमना मित्र कवि कांते तेमने संबोध्या हता। कलापी उपनाम तेमने कोने सूचव्युं हतुं? तो तेमने कलापी नाम जीवन रामे सूचव्युं हतुं। कलापीए लखेला काव्य संग्रहो जोईए। तो कलापीए कलापीनो केकाराव, कलापीनो काव्यकलाप अने हमीरजी गोहिल जेवा काव्य संग्रहोनी तेमने रचना करी छे। तो कवि कलापीए कया कया काव्य संग्रहोनी रचना करी छे? तो कलापीनो केकाराव, कलापीनो काव्यकलाप अने हमीरजी गोहिल जेवा काव्य संग्रहोनी तेमणे रचना करी छे। तो कवि कलापीनुं पूरुं नाम शुं? सूरसिंहजी तख्तसिंहजी गोहिल, जेमनो जन्म लाठी, तेओ लाठीना राजवी हता, तेमनी पत्नीनुं नाम रमाबा एटले के राजबा, आनंदीबा एटले के केशरबा अने मोघी ए तेमने पत्नी साथे दासी तरीके आवेला, त्यारबाद तेमनुं नाम तेमणे शोभना राख्युं हतुं अने ते त्यारबाद तेमनी साथे तेमणे लग्न कर्या हता। कवि कलापी ने मळेला उपनामोनी अंदर तेमने कलापी, मधुकर, राजवी कवि, गुजरातनो वर्ड्सवर्थ, गुजरातनो ओमार खय्याम, युवानोनो कवि सुंदरमे कह्या, प्रणय अने अश्रुनो कवि कमल कन्हैयालाल माणेकलाल मुंशीए कह्या अने सुरतानी वाळीनो मीठो मोरलो कवि कांते तेमने कह्या हता। आ कलापी उपनाम तेमने जीवन रामे सूचव्युं हतुं अने तेमणे लखेली काव्य संग्रहोनी अंदर कलापीनो केकाराव, कलापीनो काव्यकलाप अने हमीरजी गोहिल जेवा काव्य संग्रहोनी तेमणे रचना करी छे। कवि कलापीनी गजल संग्रहनी अंदर तेमणे आपनी यादी ए तेमनो गजल संग्रह छे। तो आपनी यादी कोनो गजल संग्रह छे? तो कवि कलापी। कवि कलापीए प्रवास निबंधोनी अंदर काश्मीरनो प्रवास तेमनो प्रवास निबंध छे। कवि कलापीए लखेली नवलकथाओनी अंदर तेमणे माला अने मुद्रिका अने नारी हृदय जेवी नवलकथाओनी तेमणे रचना करी छे। तो
કઈ કઈ નવલકથાઓની તેમણે રચના કરી છે? માલા અને મુદ્રિકા અને નારી હૃદય. તેમણે રચેલી અન્ય કૃતિઓની અંદર કલાપીની પત્રધારા, સ્વીડનબર્ગના વિચારો જેવી તેમણે કૃતિઓની રચના કરી છે. કલાપીની પત્રધારા અને સ્વીડનબર્ગના વિચારો. કલાપીએ રચેલા ખંડ કાવ્યોની અંદર તેમણે ગ્રામમાતા, બિલ્વમંગળ, ભરત, હૃદય ત્રિપુટી, શાર શાકુંતલ, બિલ્વમંગળ, આ બિલ્વમંગળ એ તેમનું ઉત્તમ ખંડ કાવ્ય મનાય છે. તો તેમણે કયા કયા ખંડ કાવ્યોની રચના કરી છે? ગ્રામમાતા, બિલ્વમંગળ, ભરત, હૃદય ત્રિપુટી અને શાર શાકુંતલ જેવા ખંડ કાવ્યોની રચના કરી છે. અને તેમનું ઉત્તમ ખંડ કાવ્ય કર્યું છે બિલ્વમંગળ, એ તેમનું ઉત્તમ ખંડ કાવ્ય મનાય છે. કવિ કલાપી દ્વારા રચિત તેમની પ્રણય કવિતાઓ જોઈએ. તો તેમણે પ્રણય કવિતાઓની અંદર ભોળા પ્રેમી, ઠગારો સ્નેહ, મસ્ત ઇશ્ક, ફકીરી હાલ, હમારા રાહ, ફરિયાદી શાની છે, ફરિયાદ શાની છે, ઇશ્ક બીમારી, હમારી ગુનેગારી, ક્રૂર માશુક, શરાબનો ઇનકાર, શાકીને ઠપકો, ખુદાની મજા, કુમુદિનીનો પ્રેમોલ્લભ, પ્રેમ અને મૃત્યુ, ક્ષમા, ના ચાહે એ અને એક ઈચ્છા જેવા તેમણે પ્રણય કવિતાઓની રચના કરી છે. તો કવિ કલાપીએ કઈ કઈ પ્રણય કવિતાઓની રચના કરી છે? તો ભોળા પ્રેમી, ઠગારો સ્નેહ, મસ્ત ઇશ્ક, ફકીરી હાલ, હમારા રાહ, ફરિયાદ શાની છે, ઇશ્ક બીમારી, હમારી ગુનેગારી, ક્રૂર માશુક, શરાબનો ઇનકાર, શાકીને ઠપકો, ખુદાની મજા, કુમુદીનો પ્રેમોલ્લભ, પ્રેમ અને મૃત્યુ, ક્ષમા, ના ચાહે એ અને એક ઈચ્છા જેવી તેમણે પ્રણય કવિતાઓની રચના કરી છે. મિત્રો, અમારી ટેલિગ્રામ ચેનલમાં જોડાવા માટે નીચે ડિસ્ક્રિપ્શનની અંદર લિંક આપેલી છે. લિંક પર ક્લિક કરી તમે અમારી ટેલિગ્રામ ચેનલની અંદર જોડાઈ શકો છો. અમારી ટેલિગ્રામ ચેનલની અંદર તમને આવનારી તમામ સ્પર્ધાત્મક પરીક્ષાઓની અપડેટ અને અમારા કરંટ અફેરના વિડીયોની પીડીએફ અને અમારા સાહિત્યકારોના વિડીયોની પીડીએફ તમને મળી રહેશે. અને તમામ સ્પર્ધાત્મક પરીક્ષાને લગતું બીજું મટીરિયલ પણ તમને અમારી ટેલિગ્રામ ચેનલની અંદર મળી રહેશે. આગળ જોઈએ કવિ કલાપીએ લખેલા સંવાદોની અંદર જેસલ અને તોરલ, ગોપીચંદ અને મેનાવતી, જાલંધર અને ગોપીચંદ અને ભર્તુહરિ અને વિક્રમ જેવા તેમણે સંવાદોની રચના કરી છે. તો કવિ કલાપીએ કયા કયા સંવાદ, કોના કોના વચ્ચેના સંવાદો લખેલા છે? તો જેસલ અને તોરલ, ગોપીચંદ અને મેનાવતી, જાલંધર અને ગોપીચંદ અને ભર્તુહરિ અને વિક્રમ વચ્ચેના તેમણે સંવાદો લખેલા છે. 1966માં કલાપી ચલચિત્ર બનાવવામાં આવ્યું હતું અને જેમાં સંજીવ કુમારે કલાપીની ભૂમિકા ભજવી હતી. તો કલાપી ફિલ્મ ક્યારે બની હતી? 1966ની અંદર. અને જેની અંદર કલાપીની ભૂમિકા કોને ભજવી હતી? સંજીવ કુમારે. કલાપીની મનોરમા નામની કલાપીની કૃતિ હૃદય ત્રિપુટી પરથી મનોરમા નામની ફિલ્મ બની છે. તો મનોરમા નામની ફિલ્મ કલાપીની કઈ કૃતિ પરથી બનેલી છે? તો હૃદય ત્રિપુટી નામની તેમની કૃતિ પરથી મનોરમા ફિલ્મ બની છે. કવિ કલાપીએ હરિગીત અને મંદાક્રાંતા છંદમાં કાવ્યોની રચના કરી છે. તો કવિ કલાપીએ કયા છંદની અંદર કાવ્યોની રચના કરી છે? તો હરિગીત અને મંદાક્રાંતા છંદની અંદર કાવ્યો લખ્યા છે. કવિ કલાપીએ એમનો કાવ્ય સંગ્રહ કલાપીનો કેકારાવ 1903માં એમના અવસાન પછી કવિ કાંત દ્વારા પ્રગટ કરાયો હતો. કવિ કાંતનો કાવ્ય સંગ્રહ, કવિ કલાપીનો કાવ્ય સંગ્રહ કલાપીનો કેકારાવ 1903ની અંદર એમના અવસાન પછી તેમના મિત્ર હતા કવિ કાંત દ્વારા આ તેમનો કાવ્ય સંગ્રહ કલાપીનો કેકારાવ પ્રગટ કરાયો હતો. એમના નામથી INTનો કલાપી એવોર્ડ ગઝલ માટે આપવામાં આવે છે. તો કલાપીના નામથી કયો ગઝલનો એવોર્ડ આપવામાં આવે છે? કલાપી એવોર્ડ ગઝલ માટેનો એવોર્ડ એ તેમના નામથી INTનો કલાપી એવોર્ડ ગઝલ માટે આપવામાં આવે છે. તો કલાપીના કઈ કૃતિ પરથી ફિલ્મ બનેલી છે? હૃદય ત્રિપુટી પરથી. કઈ કૃતિ પરથી? હૃદય ત્રિપુટી પરથી કઈ ફિલ્મ બની છે? મનોરમા. અને તેઓ તેમના કાવ્યો કયા છંદમાં લખતા? હરિગીત અને મંદાક્રાંતાની અંદર. અને તેમના અવસાન બાદ તેમણે કઈ
તમને કયો કાવ્ય સંગ્રહ પ્રગટ થયો હતો? કલાપીનો કેકારાવ. એ કોને પ્રગટ કર્યો હતો? તેમના મિત્ર કવિ કાંતે. અને તેમના નામ પરથી INT નો કલાપી એવોર્ડ ગઝલ માટે આપવામાં આવે છે. કવિ કલાપીની જાણીતી પંક્તિઓ જોઈએ તો તેમને જાણીતી પંક્તિઓની અંદર જ્યાં જ્યાં નજર મારી ઠરે યાદી ભરી ત્યાં આપની, હા પસ્તાવો વિપુલ ઝરણું સ્વર્ગથી ઉતર્યું છે, સૌંદર્ય વેડફી દેતા નાના સુંદરતા મળે, જે પોષતું તે મારતું એવો દિશે ક્રમ કુદરતી, કિસ્મત કરાવે ભૂલ તે ભૂલ કરી નાખું બધી, કલા છે ભોજ્ય મીઠી તે ભક્તો વિણ કલા નહીં, ચડકાટ તારો એ જ પણ તું જ ખૂનની તલવાર છે, રસહીન ધરા થઈ દયાહીન થયો નૃપ, જીવી બની શકે તો એકલા પુસ્તકોથી. તો આ કલાપીની જાણીતી પંક્તિઓ છે. કઈ જાણીતી પંક્તિઓ છે? તેમની જ્યાં જ્યાં નજર મારી ઠરે યાદી ભરી ત્યાં યાપની, હા પસ્તાવો વિપુલ ઝરણું સ્વર્ગથી ઉતર્યું છે, સૌંદર્ય વેડફી દેતા નાના સુંદરતા મળે, જે પોષતું તે મારતું એવો દિશે ક્રમ કુદરતી, કિસ્મત કરાવે ભૂલ તે ભૂલ કરી નાખું બધી, કલા છે ભોજ્ય મીઠી તે ભક્તો વિણ કલા નહીં, ચડકાટ તારો એ જ પણ ખૂનની ચડકાટ તારો એ જ પણ તું જ ખૂનની તલવાર છે, રસહીન ધરા થઈ દયાહીન થયો નૃપ, જીવીશ બની શકે તો એકલા પુસ્તકોથી. મિત્રો, આ તેમની જાણીતી પંક્તિઓ છે, એ યાદ રાખવી, કારણ કે આ પંક્તિઓ ઘણી બધી પરીક્ષાઓમાં પૂછાઈ ચૂકી છે અને કલાપી એ પેપર સેટર માટે મોસ્ટ IMP કવિ રહ્યા છે. કલાપીના અગાઉની પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નો જોઈએ. જીવીશ બની શકે તો એકલા પુસ્તકોથી, આ કાવ્ય પંક્તિ ગુજરાતના કયા કવિની છે? જીવીશ બની શકે તો એકલા પુસ્તકોથી, આ કાવ્ય પંક્તિ ગુજરાતના કયા કવિની છે? તો કવિ કલાપીની, સુરસિંહજી તખ્તસિંહજી ગોહિલ. સુરસિંહજી ગોહિલ કલાપીના વારસદાર સાહિત્ય રસિક હતા અને તેઓ રાજહંસ ઉપનામથી તેમના લેખો કાવ્યો લખતા હતા. આ વારસદારનું નામ જણાવો. સુરસિંહજી ગોહિલ કલાપીના વારસદાર સાહિત્ય રસિક હતા અને તેઓ રાજહંસ ઉપનામથી તેમના લેખો અને કાવ્યો લખતા હતા. તો તે આ વારસદારનું નામ જણાવો. તો કોણ હતું એ? પ્રહલાદ સિંહજી. હૃદય ત્રિપુટી કૃતિના સર્જકનું નામ જણાવો. તો હૃદય ત્રિપુટી કૃતિ કોની છે? તો સુરસિંહજી તખ્તસિંહજી ગોહિલ, એટલે કે કલાપીની. કાશ્મીરનો પ્રવાસ ગ્રંથના લેખક જણાવો. તો કાશ્મીરનો પ્રવાસ ગ્રંથ કયા લેખકનો છે? તો કલાપી, કવિ કલાપીનો. સુરસિંહજી તખ્તસિંહજી ગોહિલનું ઉપનામ જણાવો. સુરસિંહજી તખ્તસિંહજી ગોહિલનું ઉપનામ કયું છે? કલાપી. લાઠીના સુરસિંહજી એટલે કે કલાપી એ કચ્છની કુંવરી રમાબા સાથે લગ્ન કર્યા હતા. રમાની સાથે જ દાસી તરીકે આવેલી શોભનાનું મૂળ નામ શું હતું? લાઠીના સુરસિંહજી એટલે કે કલાપીએ કચ્છની કુંવરી રમાબા સાથે લગ્ન કર્યા હતા. આ રમાની સાથે દાસી તરીકે આવેલી શોભનાનું મૂળ નામ શું હતું? તો મોઘી. શોભનાનું મૂળ નામ શું હતું? મોઘી. નરસિંહ મહેતા અને મીરા માટે ખરા ઇલમી અને ખરા સુરા વિશેષણો કોણે આપ્યા છે? નરસિંહ મહેતા માટે અને મીરા માટે ખરા ઇલમી અને ખરા સુરા વિશેષણો કોણે આપ્યા છે? તો કવિ કલાપીએ. કવિ કલાપીની કર્મભૂમિ લાઠી કયા જિલ્લામાં આવેલી છે? તો આ લાઠી કયા જિલ્લામાં આવેલું છે? અમરેલીમાં. સૌંદર્ય પામતા પહેલા સુંદર બનવું પડે, આ પંક્તિ કયા સાહિત્યકારની છે? સૌંદર્ય પામતા પહેલા સુંદર બનવું પડે, તો આ પંક્તિ કવિ કલાપીની છે. જ્યાં જ્યાં નજર મારી ઠરે આ પ્રખ્યાત કૃતિ કયા કવિની છે? જ્યાં જ્યાં નજર મારી ઠરે આ પ્રખ્યાત કૃતિ કયા કવિની છે? તો કવિ કલાપીની. ચડકાટ તારો એ જ પણ તું જ ખૂનની તલવાર છે, આ કવિની રચનામાં આ કવિની રચનામાં આ ઉલ્લેખ આવે છે. તો આ કયા કવિની રચનામાં આ ઉલ્લેખ આવે છે? ચડકાટ તારો એ જ પણ તું જ ખૂનની તલવાર છે, આ કયા કવિની રચનામાં આ ઉલ્લેખ આવે છે? તો કવિ કલાપીની રચનાની અંદર.
कला छे भोज्य मीठी ते भक्तो वीण कला नहीं, कलावान कला साथे भोक्ता वीण मळे नहीं। आ पंक्ति कवि, आ पंक्ति कया कवि नु नाम छे? आ पंक्ति कया कवि नी छे? कला छे भोज्य मीठी ते भक्तो वीण कला नहीं, कलावान कला साथे भोक्ता वीण मळे नहीं। तो आ पंक्ति कवि कलापी नी छे। रसहीन धरा थई छे दयाहीन थयो नृप, पंक्ति कला कलापीना कया कला काव्य माथी लेवामां आवी छे? रसा रसहीन धरा थई दयाहीन थयो नृप, आ पंक्ति कलावी कलापीना कया काव्य माथी लेवामां आवी छे? तो ग्राम माता काव्य माथी लेवामां आवी छे। कलापीनું પૂરું નામ જણાવો। કલાપીનું પૂરું નામ શું છે? સુરસિંહજી તખ્તસિંહજી ગોહિલ। તો મિત્રો આ હતા આપણા ગુજરાતી સાહિત્યના મહાન સાહિત્યકાર કવિ કલાપી। જો તમને અમારો આ વિડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરો જેથી આવનારા વિડિયોની નોટિફિકેશન તમને મળતી રહે। જય હિન્દ।